તમે પણ દિલની સીટી વગાડવા માંગતા હોય તો પહોંચી જાઓ ચાંદખેડામાં આવેલી હોટલ લોટસમાં। આ જગ્યાના તમે પણ દીવાના થઈ જશો। અહીંયાના સુપર લક્ઝરિયસ રૂમ તમારા મનને મોહી લેશે, જેની પ્રાઇસ 2 કલાક 499, 5 થી 6 કલાક 799, ફૂડની 999, 24 કલાક 1199 અને સાથે ફ્રી વાઈફાઈ, સાબુ, શેમ્પુ તો ખરું। બસ આટલું જ નહીં, અહીંયા તમને જાકુસી બાથટબ પણ મળી જશે, જેની પ્રાઇસ 2 થી 3 કલાક 999, 5 થી 6 કલાક 1399, ફૂડની 1800 મળી રહેશે। ફૂલની સેફટી અને સિક્યુરિટી વાળી આ હોટલમાં કપલ એન્ડ ફેમિલી રૂમ મળી રહેશે, એ પણ એસી એન્ડ નોન એસી સાથે। કોન્ટેક્ટ ડિટેલ્સ અને લોકેશન સ્ક્રીન પર આપેલ છે। તમારા મિત્રોને વિડીયો ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં ને પહોંચી જાઓ હોટેલ લોટસમાં।